વેલકમ ટુ ધ મિકેનિકલ એજ્યુકેટર ફ્રેન્ડ્સ. મેન્યુફેક્ચરિંગની જે સિરીઝ છે જેમની અંદર આપણે કાસ્ટિંગ પ્રોસેસ વિશે ચર્ચા કરી રહ્યા છીએ, એમની અંદરનો જે પાર્ટ 4 છે, તો આજનો જે લેક્ચર છે એમની અંદર કોર અને કોર કઈ રીતે આપણે બનાવીએ છીએ એમના વિશે ચર્ચા કરીશું, કે જેમની અંદર થિયરી આપણે 30% કવર કરીશું અને બાકીની જે MCQ રહ્યા કે જે વિવિધ એક્ઝામોની અંદર પૂછાયેલા છે એમના વિશે ચર્ચા કરીશું. આમની પહેલાંનો જે લેક્ચર હતો એમની અંદર આપણે મોલ્ડ કઈ રીતે પ્રિપેર કરીએ છીએ અને એમની વિશેના જે ડિટેલ્સ MCQ છે એ આપણે જોઈ ગયા છીએ. તો આજના લેક્ચરની અંદર કોર વિશે ચર્ચા કરીશું. તો સ્ટાર્ટ કરીએ લેક્ચર. તો સૌપ્રથમ કોર રહી એમની જરૂરિયાત શા માટે પડે છે? તો કોર છે એ જનરલી મોલ્ડ અથવા તો કેવિટી છે એમનો પાર્ટ છે કે જે જનરલી સેન્ડથી બનાવેલું હોય છે અને એમને મોલ્ડની અંદર હોલ હોય કોઈ જગ્યાએ અથવા તો રિસેસિસ કે અંડરકટ તમારે જ્યારે જરૂર પડે તો આ પ્રકારની જ્યારે જીઓમેટ્રીની જરૂર હોય, જેમ કે કોઈ આ મોલ્ડ બનાવેલો છે એમની અંદરની જે કેવિટી છે અને જો આપણે પાર્ટ્સની અંદર વચ્ચેના પોર્શનની અંદર કોઈ જગ્યાએ હોલની રિક્વાયરમેન્ટ હોય અથવા તો હોલો પાર્ટ જો આપણે બનાવવાનો હોય તો આ પ્રકારના હોલો પાર્ટ બનાવવા માટે થઈ અને કોરની જરૂરિયાત પડતી હોય છે. તો કોર બનાવવા માટે થઈ અને એમના જે અમુક પ્રકારની પ્રોપર્ટી અથવા તો જે પણ કેરેક્ટરિસ્ટિક હોવા જોઈએ, તો સૌપ્રથમ છે કે એમની અંદર સફિશિયન્ટ સ્ટ્રેન્થ હોવી જોઈએ કે જે વિવિધ પ્રકારના ફોર્સ એમના ઉપર લાગે છે મોલ્ટન મેટલ દ્વારા, તો એ સસ્ટેન કરી શકવા જોઈએ. તો કયા પ્રકારનો ફોર્સ લાગે છે? તો કે જ્યારે પણ કોર રહી એ કોર પ્રિન્ટ્સની અંદર રેસ્ટ કરતી હશે અથવા તો કેવિટીની અંદર હશે તો મોલ્ટન મેટલ દ્વારા એમના ઉપર જે બોયન્ટ ફોર્સ લાગે છે, તો બોયન્સી ફોર્સ લાગે છે એ સસ્ટેન કરી શકવી જોઈએ. આ ઉપરાંત એ હાઈલી પરમિએબલ હોવી જોઈએ જેથી કરી અને એમની અંદર જે ગેસીસ અને ફ્યુમ્સ જે જનરેટ થાય છે કે જ્યારે આપણે કેવિટીની અંદર જે પણ મોલ્ટન મેટલ પોર કરીએ છીએ તો એ જે ગેસીસ રહ્યા એ ગેસીસ ઇઝીલી એસ્કેપ થઈ જવા જોઈએ. જો એ ટ્રેપ્ડ કરતી હશે અથવા તો એ પોતાનામાંથી જો ગેસીસ રહી એ એસ્કેપ નહીં થવા દે તો એ પોરોસિટી જનરેટ કરશે જેથી કરી અને જે કાસ્ટિંગ રહ્યું એ ડિફેક્ટિવ પ્રોડ્યુસ થશે. તો એટલા માટે થઈ અને જે પણ ગેસીસ રહ્યા એ એસ્કેપ કરી શકવા જોઈએ. કોર રહી એ જે હાઈ ટેમ્પરેચર છે એ હાઈ ટેમ્પરેચર જે મોલ્ટન મેટલનું છે એ સસ્ટેન કરી શકવી જોઈએ. આ ઉપરાંત એમની અંદર સારી કોલેપ્સિબિલિટી હોવી જોઈએ જેથી કરી અને આપણું જ્યારે પણ કોરને બહાર કાઢીએ અથવા તો જ્યારે પણ પાર્ટ્સને મોલ્ડમાંથી બહાર કાઢીએ તો કોરને ઇઝીલી આપણે કોલેપ્સ કરી શકવા જોઈએ અથવા તો તોડી શકવા જોઈએ જેથી કરીને આપણે જે કેવિટી જોઈએ છીએ અથવા તો જે હોલો પાર્ટ જોઈએ છે એ આપણે મેળવી શકીએ. આ ઉપરાંત જે પણ કોર છે એ કોન્ટ્રાક્ટ કે એક્સપાન્ડ ના થવી જોઈએ. જો આવું થતું હશે તો જે પણ શેપ અને સાઇઝ હશે એ આપણને પ્રોપરલી શેપ અને સાઇઝ મળશે નહીં. તો આમાંનો એક ઇસેન્શિયલ કેરેક્ટરિસ્ટિક એ પણ છે કે ઇટ શુડ નોટ કોન્ટ્રાક્ટ ઓર એક્સપાન્ડ. જે મોલ્ડ અને કોર મેકિંગની અંદર આપણને કોરના જે અલગ અલગ પાર્ટ્સ છે અથવા તો જે અલગ અલગ પ્રકાર છે એના વિશે આપણે હવે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ જે આવે છે હોરિઝોન્ટલ કોર. તો આ પ્રકારની કોર રહી એ જનરલી જ્યારે આપણે રાઉન્ડ ક્રોસ સેક્શનની જરૂરિયાત હોય ત્યારે યુઝ કરવામાં આવે છે. એમને અડધો પોર્શન જો એ કોપની અંદર અને અડધો પોર્શન છે એ ડ્રેગની અંદર રાખી અને એક્ઝેક્ટલી પાર્ટિંગ લાઇન પાસેથી આપણે કોર પ્રિન્ટ્સ કે જેના મદદથી આપણે કોરને રેસ્ટ કરી શકીએ છીએ અથવા તો પુટ આઉટ કરી શકીએ છીએ આપણી કેવિટીની અંદર. તો એ રીતે પુટ કરી અને આડી અથવા તો કે જેને આપણે હોરિઝોન્ટલ કહીશું તો એ રીતે એમને કેવિટીની અંદર પુટ કરવામાં આવે છે. જ્યારે પણ આમના માટેની જે સીટ્સ જે પ્રોવાઈડ કરવામાં આવે છે કે જેના ઉપર એ રેસ્ટ કરે છે એ જ્યારે પણ પેટર્ન બનાવીશું તો પેટર્ન ઉપર જ એ વસ્તુઓને પુટ કરવામાં આવે છે જેથી કરી અને એમને પ્લેસ કરવા માટેની જગ્યા ડાયરેક્ટલી કેવિટીની અંદર આપણે જનરેટ કરી શકીએ છીએ. વર્ટિકલ કોર તો આકૃતિ કે ફિગરની અંદર તમે જોઈ શકો છો કે જેમને વર્ટિકલી જ પ્લેસ કરવામાં આવે છે, જેમાં એમની અંદર જ્યારે મોલ્ડમાં જ્યારે મોટો ભાગનો પોર્શન છે એ મોટા ભાગનો પોર્શન છે એ ડ્રેગની અંદર હશે, ડ્રેગની અંદર થોડો એવો પોર્શન છે એ કોપની અંદર આપણે રાખવામાં આવે છે. નેક્સ્ટ કે જેમની અંદર બેલેન્સ્ડ કોર. તો આ પ્રકારની કોરની જરૂરિયાત જ્યારે બ્લાઇન્ડ હોલ મતલબ કે આપણે આ રીતે હોલ પ્રિપેર કરવાનો હોય, માની લ્યો કે કોઈ આ રીતે હોલ પ્રિપેર કરવાનો છે, એમાં જે હોલ રહ્યો એ નેક્સ્ટ સરફેસ સુધી નથી નીકળતો. જો નેક્સ્ટ સરફેસ સુધી નીકળતો હોત તો એને આપણે એઝ અ થ્રુ હોલ તરીકે ઓળખીએ છીએ. તો બ્લાઇન્ડ હોલ જ્યારે પણ પ્રિપેર કરવાના હોય ત્યારે બેલેન્સ કોરનો આપણે ઉપયોગ કરીએ છીએ. નેક્સ્ટ છે હેંગિંગ ઓર કવર કોર. ઇફ ધ કોર હેંગ્સ ફ્રોમ ધ કોપની મદદથી આપણે જો એમને લટકાવીએ અથવા તો આ રીતે જે પણ આકૃતિમાં દેખાય છે એ રીતે પ્લેસ કરીએ એન્ડ ડઝ નોટ હેવી
એની સપોર્ટ એટ ધ બોટમ, નીચેની સાઈડ કોઈ પણ પ્રકારનો આપણે સપોર્ટ નથી રાખતા. તો આ જે તમને દેખાઈ રહી છે આખી, તો એ કોર છે કે તમે જોઈ શકો છો કે નીચેના પોર્શનની અંદર કોઈ પણ પ્રકારનો સપોર્ટ નથી. તેમને જે કોપ છે એ કોપની મદદથી આપણે લટકાવેલી છે. તો આ પ્રકારની જે કોર છે એને હેંગિંગ કોર તરીકે ઓળખવામાં આવે છે. ઇફ કોર ઇઝ પ્લેસ્ડ ઇન એ ડ્રેગ બોક્સ એન્ડ મોલ્ડ કેવિટી ઇઝ કવર્ડ વિથ ધીસ ધેન ઇટ ઇઝ કોલ્ડ એઝ અ કવર કોર. ડ્રેગ બોક્સની અંદર પ્લેસ કરીશું, પ્લેસ થશે ડ્રેગ બોક્સની અંદર, પરંતુ જે લટકાવવાની જે પ્રોસેસ છે અથવા તો હેંગિંગ થવાની જે પ્રોસેસ છે એ આપણે કોપની મદદથી ફૂલફિલ કરીશું. નેક્સ્ટ છે ડ્રોપ કોર અથવા તો સ્ટોપ ઓફ કોર. તો આ પ્રકારની કોરનો ઉપયોગ આપણે ત્યારે કરીશું કે જ્યારે જે પાર્ટિંગ લાઇન છે, પાર્ટિંગ લાઇન એટલે કે કોપ બોક્સ અને ટ્રે બોક્સ જે જગ્યાએ ભેગા થશે અને જે લાઇન જોવા મળે છે એ લાઇનને આપણે પાર્ટિંગ લાઇન તરીકે ઓળખીએ છીએ. તો જે પાર્ટ રહ્યો એની પાર્ટિંગ લાઇન જો કોપ અને ડ્રેગ બોક્સ સાથે મિક્સ ના થતી હોય ને એમની જગ્યાએ કોઈ જગ્યાએ તમારે હોલો પાર્ટ્સ કે કોઈ બીજા એ પ્રકારના ઇન્ટ્રિકેટ શેપ કે જે ફિગરની અંદર દર્શાવેલો છે એ પ્રકારની જરૂરિયાત હોય તો ત્યારે આ ડ્રોપ કોર અથવા તો સ્ટોપ ઓફ કોરનો આપણે ઉપયોગ કરીશું. મોલ્ડ એન્ડ કોર મેકિંગ્સની અંદર જે કોર પ્રિન્ટ્સ એટલે કે જેમના ઉપર તમે અહીંયા જોઈ શકો છો તો કે આ જે વસ્તુ છે એને કોર પ્રિન્ટ્સ તરીકે આપણે ઓળખીએ છીએ અને પ્લસમાં જે વચ્ચેનો પોર્શન્સ છે એ આપણી કેવિટી છે. તો આ કોર પ્રિન્ટ્સ રહ્યા કે જેમના ઉપર આપણી જે કોર હોય એ રેસ્ટ કરે છે અથવા તો એમની મદદથી કોરને આપણે ફિટ કરી શકીએ છીએ મોલ્ડની અંદર. તો આ પ્રકારના એક્સટેન્ડેડ પોર્શન કે જે પેટર્નની અંદર આપણે પ્રોવાઈડ કરીએ છીએ જેને કોર પ્રિન્ટ તરીકે ઓળખવામાં આવે છે, કે જેની મદદથી જે આપણી કોર છે એ કોર એમના ઉપર રેસ્ટ કરી શકે. નેક્સ્ટ અલગ અલગ એક્ઝામની અંદર પૂછાયેલા જે MCQs છે એમના વિશે ચર્ચા કરીશું. તો જનરલી ખાલી જગ્યાએ યુઝડ એઝ અ બાઇન્ડર ઇન અ કોર સેન્ડ. તો કોર સેન્ડની અંદર બાઇન્ડર તરીકે શેનો ઉપયોગ થાય છે? આપણે આની પહેલાં જેની જે મોલ્ડની જે પ્રોસેસ હતી સેમ એ જ રીતે સેન્ડની પણ, મતલબ કે રેતીની જ આપણે આખી કોર બનાવીશું ને એમની અંદર આપણે જોયું હતું કે ગ્રીન સેન્ડ મોલ્ડની અંદર આપણે સેન્ડ નાખતા હતા, ક્લે નાખતા હતા, પ્લસ વોટર કન્ટેન્ટ નાખતા. તો એ જ રીતે બાઇન્ડર તરીકે અહીંયા વોટરનો ઉપયોગ નહીં કરીએ પણ અલગ અલગ પ્રકારના અહીંયા આપેલા છે કે ફાયર ક્લે, કેલોનાઇટ, બેન્ટોનાઇટ, લિન્સીડ ઓઇલ કે સ્ટાર્ચ. તો આમાંથી જે આનો રાઇટ આન્સર છે એ છે લિન્સીડ ઓઇલનો આપણે એઝ અ બાઇન્ડર તરીકે ઉપયોગ કરીએ છીએ જ્યારે પણ સેન્ડની કોર આપણે પ્રિપેર કરવાની હોય ત્યારે. નેક્સ્ટ છે વિચ ઓફ ધ ફોલોઈંગ મટીરિયલ ઇઝ યુઝડ ફોર ઇમ્પાર્ટિંગ સ્ટ્રેન્થ એન્ડ કોલેપ્સિબિલિટી ઇન અ કોર સેન્ડ ડ્યુરિંગ કોર મેકિંગ પ્રોસેસ. તો નીચેનામાંથી કઈ વસ્તુ છે કે જે એમને સ્ટ્રેન્થ પણ પ્રોવાઈડ કરશે અને જ્યારે પણ ટેમ્પરેચર ડાઉન જશે અથવા તો જ્યારે આપણે બહાર કાઢી લઈશું કોરને તો ત્યારે એમની કોલેપ્સિબિલિટી પણ પ્રોવાઈડ કરે છે. તો અહીંયા જે બાઇન્ડર્સનો યુઝ કરીએ છીએ જનરલી એ જ એમને સ્ટ્રેન્થ પ્રોવાઈડ કરતું હોય છે. તો જે થર્મોસેટિંગ રેઝિન્સ ટાઈપના જે બાઇન્ડર્સ આપણે યુઝ કરીએ છીએ તો અહીંયા જે CO2 અથવા તો જે CO2 મોલ્ડ તરીકે જે ફેમસ છે એમના વિશે આપણે આવનારા 1-2 ક્વેશ્ચન્સ પછી ચર્ચા કરીશું. તો આ પ્રકારના મોલ્ડની અંદર આ બંને જોવા મળે છે કે જ્યારે પણ જ્યાં કોર રહી એ મોલ્ડની અંદર છે ત્યારે એમને સ્ટ્રેન્થ પ્રોવાઈડ કરશે અને મોલ્ડમાંથી બહાર કાઢ્યા પછી કોલેપ્સિબિલિટી પ્રોવાઈડ કરશે. કોર આર યુઝડ, તો આપણને ખ્યાલ છે કે કોર શેના માટે યુઝ થાય છે? ઇન સિમેટ્રિકલ કાસ્ટિંગ ઓલી ટુ મેક કાસ્ટિંગ સાઉન્ડ. કાસ્ટિંગ સાઉન્ડ મતલબ કે કાસ્ટિંગ સાઉન્ડ ઇન ધ સેન્સ કે જે પણ કાસ્ટિંગ રહ્યું એ સારું બનાવવું અથવા તો એમની પ્રોપર્ટી સારી હોય છે અથવા તો ડિઝાયર્ડ પ્રોપર્ટી જે આપણે જોતી હોય એવી. તો અહીંયા કોરનો ઉપયોગ આપણે સાઉન્ડ કાસ્ટિંગ માટે યુઝ નથી કરતા. ટુ ગેટ સ્મૂથ સરફેસ ઓન અ કાસ્ટિંગ, કાસ્ટિંગની સરફેસ રહે જનરલી મોલ્ડ અથવા તો જે પણ પેટર્ન રહી એમના ઉપર ડિપેન્ડ કરે છે. ટુ ગેટ કેવિટી ઓન રેસિસ ઓન ધ કાસ્ટિંગ. સો રાઇટ આન્સર ઇઝ ધ ડી. વેરી સિમ્પલ ક્વેશ્ચન. નેક્સ્ટ છે એન ઇમ્પોર્ટન્ટ ફેક્ટર ટુ બી ટેકન ઇન ટુ એકાઉન્ટ વાઇલ ડિઝાઇનિંગ અ કોર પ્રિન્ટ ઇઝ. તો નીચેનામાંથી કઈ વસ્તુઓને ધ્યાનમાં રાખવામાં આવે છે જ્યારે આપણે કોર પ્રિન્ટની ડિઝાઇન કરતા હોય ત્યારે? પેટર્ન મટીરિયલ, ટાઈપ્સ ઓફ મોલ્ડ્સ એન્ડ કેરેક્ટરિસ્ટિક્સ કે બોયન્સી ઇફેક્ટ ઓફ ધ મોલ્ટન મેટલ. સો રાઇટ આન્સર ઇઝ ધ બોયન્સી ઇફેક્ટ ઓફ ધ મોલ્ટન મેટલ. કારણ કે જ્યારે પણ આપણે મોલ્ડને અંદર કોરને પ્લેસ આઉટ કરીશું અને જે મોલ્ટન મેટલને આપણે એમની અંદર જ્યારે પણ રેડીએ છીએ તો આના કારણે જે પણ ફ્લુઇડ છે અથવા તો લિક્વિડ છે એ રહ્યું એ કોર ઉપર બોયન્ટ ફોર્સ લગાવશે. બોયન્ટ ફોર્સ ઇન ધ સેન્સ કે એમને પોતાની પ્લેસ ઉપરથી ફ્લોટ થવા માટેની ટ્રાય કરાવશે. તો આ પ્રકારનો અપવર્ડ ફોર્સ લાગે છે જ્યારે કોઈ પણ વસ્તુ કે પદાર્થ જ્યારે ફ્લુઇડની અંદર સબમર્જ્ડ હોય અને જેના ઉપર લાગતો અપવર્ડ ફોર્સ છે એમને આપણે બોયન્ટ ફોર્સ તરીકે ઓળખીએ છીએ. તો આ પ્રકારની જે બોયન્સી ઇફેક્ટ
કે જે બોઇન ફોર્સને કારણે જોવા મળે છે એ આપણે જ્યારે પણ કોર પ્રિન્ટ્સ કે ડિઝાઇન કરતા હોય ત્યારે મોલ્ટન મેટલ્સ દ્વારા આ પ્રકારની ઇફેક્ટ્સને ધ્યાનમાં લેવામાં આવે છે અને એમની સાઇઝ અને શેપ એ પ્રમાણે પ્રોડ્યુસ કરીશું કે જેથી કરી અને કાઉન્ટર ફોર્સ પ્રોડ્યુસ કરશે કે જે બોયન્સી ઇફેક્ટને નિગ્લેક્ટ કરશે. કોર પ્રિન્ટ્સ આર, તો કોર પ્રિન્ટ્સ રહ્યા એ નીચેનામાંથી શું દર્શાવે છે? તો ઇમ્પ્રેશન્સ લેફ્ટ ઓન કોર ડ્યુરિંગ કોર મેકિંગ. કોર બનાવવા દરમિયાન જે આપણે જે ઇમ્પ્રેશન્સ પ્રોડ્યુસ કરીએ છીએ એ હાર્ડ સરફેસ ઓન કોર્સ મેઇનલી મીન્ટ ફોર રેસ્ટિંગ ડિફોર્મેશન, બ્લુ પ્રિન્ટ્સ ફોર કોર મેકિંગ્સ એન્ડ ધ હોલ ઓર રેસીસ ઇન કોર મીન્ટ ફોર લોકેટિંગ કોર્સ ઇન પોઝિશન્સ. તો આપણે આગલી થિયરીમાં ઘણીવાર જોઈ ગયા છીએ. સો રાઇટ આન્સર આનો છે ડી, હોલ ઓર રેસીસ ઇન અ કોર મીન્ટ ફોર લોકેટિંગ કોર્સ ઇન પોઝિશન્સ. ઇન સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ ધ કોર્સ આર જનરલી મેડ ઓફ. સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ વિશે ડિટેલમાં ચર્ચા આપણા નેક્સ્ટ લેક્ચરની અંદર કરીશું. તો એમની અંદર કોર શેની બનેલી હોય છે? ગ્રીન સેન્ડ એન્ડ મોલાસીસ, વેક્સ, પ્લાસ્ટિક કે કોર આર નોટ યુઝ. સો રાઇટ આન્સર ઇઝ ડી, કોર એમની અંદર યુઝ કરવામાં જ નથી આવતી. તો સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ એ પ્રકારનું કાસ્ટિંગ છે કે જેમાં આપણે કોઈ પણ પ્રકારના કોરનો ઉપયોગ કરતા નથી. ધ મેઇન એડવાન્ટેજીસ ઓફ CO2 મોલ્ડિંગ ઇઝ ધેટ. મેં તમને કીધું હતું કે આપણે આગલા ક્વેશ્ચનની અંદર ચર્ચા કરીશું. તો અહીંયા આવ્યો છે CO2 મોલ્ડિંગ. તો CO2 મોલ્ડિંગની અંદર જનરલી પહેલાં આપણે પ્રોસેસ સમજી લઈએ. તો આ છે એક કોર મેકિંગ પ્રોસેસ છે કે જેમની મદદથી આપણે કોર બનાવવામાં આવે છે. તો અહીંયા જે મોલ્ડ છે એમની અંદર આપણે રેતી ભરીશું અથવા તો સેન્ડ ભરીશું. એમની અંદર નાનો એવો હોલ પ્રોડ્યુસ કરાવીશું કે જેના થ્રુ અથવા તો જેની મદદથી આપણે જે CO2 વાયુ અથવા તો ગેસીસ છે એ આપણે એમાંથી પસાર કરી શકીએ. હવે આ જે સેન્ડ છે એમની અંદર CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ પ્લસ સિલિકા જેલ આ બંનેનું મિક્સર કરવામાં આવે છે અને જે એક સોડિયમ સિલિકેટ આ પ્રકારના જે અલગ સબસ્ટિટ્યુઅન્ટ્સનું ફોર્મેશન કરશે. તો હવે આ જે સોડિયમ સિલિકેટ છે એ છે એમને અમુક ટેમ્પરેચરે સ્ટ્રેન્થ પ્રોવાઈડ કરશે. તો આ જ્યારે પણ કોરને યુઝ કરવામાં આવે અથવા તો યુઝમાં લેવાની હોય તો એમની હાફ એન અવર પહેલાં અથવા તો અડધી કલાક પહેલાં એમને ભઠ્ઠીમાં અથવા તો ફર્નેસની આસપાસ રાખી અને એમને ટેમ્પરેચર પ્રોવાઈડ કરવામાં આવશે જેથી કરીને કોર રહી એ હાર્ડ બની જશે અને જે બાકીના ફોર્સીસ રહ્યા એમની સાથે ફોર્સ રહ્યા એ સસ્ટેન કરી શકશે. તો આ પ્રકારનું જે મોલ્ડિંગ છે એને CO2 મોલ્ડિંગ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા જે એમનો મેઇન એડવાન્ટેજીસ શું છે? તો કે મચ હાર્ડર મોલ્ડ ઇઝ ઓપ્ટેન. વધારે હાર્ડર મોલ્ડ રહ્યો હાર્ડેન્ડ મોલ્ડ છે એ આપણે ઓપ્ટેન કરી શકીએ. ગેસીસ કેન બી મેડ ટુ બી એસ્કેપ્સ મોર ઇઝીલી. તો પોરોસિટી વિશે વાત કરી છે. ગેસીસ ફોર્મ રિએક્ટ વિથ CO2 ટુ ફોર્મ અ કોલોઇડલ સોલ્યુશન એન્ડ ધ કાર્બન પર્સન્ટેજ ઇન ધ મોલ્ટન મેટલ કેન બી ઇન્ક્રીઝ. તો મોલ્ટન મેટલના કાર્બન પર્સન્ટેજમાં આમની વિશે કોઈ અસર થતી નથી. તો કાર્બન પર્સન્ટેજ કઈ રીતે એમની અંદર ઇન્ક્રીઝ કરી શકીએ છીએ જે આપણે ઓલરેડી MSMની અંદર ચર્ચા કરી ગયા છે. જો તમે એમના લેક્ચર ના જોયા હોય તો જોઈ શકો છો પ્લેલિસ્ટમાં જઈને. તો આનો જે રાઇટ આન્સર છે એ છે જે વધારે હાર્ડેન્ડ મોલ્ડ આપણે ઓબ્ટેન કરી શકીએ છીએ. શા માટે ઓબ્ટેન કરી શકીએ છીએ? તો જસ્ટ બિકોઝ ઓફ ધીસ ફોર્મેશન ઓફ ધી સોડિયમ સિલિકેટ. આના કારણે અને જ્યારે પણ એમને ટેમ્પરેચર પ્રોવાઈડ કરીશું અથવા તો હોટ કે ગરમ કરીશું તો એમના કારણે જે આપણે હાર્ડ જે મોલ્ડ રહ્યો એ મળી શકે છે. સો આઈ હોપ કે તમને અમારો જે આ લેક્ચર છે એ પસંદ પડ્યો હશે. જો તમને આ લેક્ચર પસંદ પડ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ વેરી મચ.